નમસ્કાર મિત્રો, મેરી ટ્રીકમાં તમારું સ્વાગત છે। આજે આપણે વાત કરીશું મિની સ્પ્રે મશીન જે સર્વિસ કરવા માટે ઉપયોગ થઈ છે, કે માત્ર ને માત્ર તમે 300 રૂપિયાની અંદર બનાવી શકો છો। ઘરે પણ બનાવી શકો છો, અથવા તો તમારી પાસે જે પંપ છે તેની મોટર વડે પણ તમે બનાવી શકો છો આસાનીથી। તો મોટરથી તમે કઈ રીતના સ્પ્રે પંપ બનાવી શકો છો તે સ્ટેપ બાય સ્ટેપ તમને સમજાવીશ। તો આ મિત્રો બજારમાં આસાનીથી મળી જશે, માત્ર 300 રૂપિયામાં તમને મોટર મળશે। અને ત્યાર પછી વાત કરીએ તો તમારે એક 12 વોલ્ટની બેટરી અથવા તો જે તમે ગાડીની સર્વિસ કરતા હોય તેની અંદર બેટરી હોય છે, તેમાં પણ તમે છેડા કનેક્ટ કરી શકો છો અને પાવર લઈ શકો છો। તો 12 વોલ્ટની બેટરીની જરૂર પડશે તમારે। અને બીજી વાત કરીએ તો તમારે એક નળીની જરૂર પડશે। નળી જે આપણે પંપ ભેગી નળી આવે છે એગ્રીકલ્ચરના પંપમાં, જે દવા છાંટવાના પંપ હોય તેની નળી પણ ચાલે। તમારે કોઈ વધારાનો ખર્ચો કરવાની કોઈ જરૂર રહેતી નથી। ત્યારબાદ આપણે વાત કરીએ તો જે ટ્રિગર આવે છે તેને તમારે એક ટ્રિગરની જરૂર પડશે, કારણ કે ટ્રિગરની મદદથી તમે તમારે જે નોઝલ છે તેને સિંગલ કાણાવાળી અથવા તો જે રેડીમેડ મળે છે તમારે ખોટી ઝંઝટની પંપ સાથે જ મટીરિયલ આવે છે, અને એ મોટાભાગના ખેડૂત તે નોઝલનો ઉપયોગ કરતા નથી। તો તે એક નોઝલની જરૂર પડશે। તો એ નોઝલ કઈ રીતના હોય તમને બતાવું તો આ નોઝલ છે તેની અંદરથી જે વાઇસર છે, જે બે કાણાનો, તે દૂર કરી અને ડાયરેક્ટ પ્રેશર લઈ શકો છો। તો પ્રેશર કેવું હોય છે તે તમને હું બતાવવાની કોશિશ કરું, અને આ વિડીયો પૂરો જોજો, કારણ કે તમને ખબર પડશે કે માત્ર 300 રૂપિયામાં તમે તમારા ઘરે જ તમારા જે હોન્ડા છે તેનું સર્વિસ કરી શકો છો। અને આ છે તેનું ફિટિંગ મિત્રો, અને આ 12 વોલ્ટની બેટરી છે। તો મિત્રો આ જે સફેદ નળી છે તેના દ્વારા આપણે મોટરનું સર્વિસ કરીએ છીએ। તો હવે તેનાથી આપણે આ રીતના મોટરમાં રહેશે। જો મિત્રો તમારી બેટરી વધારે એમ્પિયરની હોય, હાઈ એમ્પિયરની, તો તમારે પ્રેશર જોરદાર આવશે, આથી પણ વધી જશે, કારણ કે આ બેટરી નાની છે એટલે થોડું પ્રેશરમાં લો હોઈ શકે છે। તો આ રીતના પ્રેશર સોલિડ પ્રેશર છે, જોઈ શકો છો તમે, ધૂળ કેટલી સાફ કરી નાખી છે। અને મિત્રો તમને કોઈ વસ્તુ ન સમજાય અથવા ન મળતી હોય તો તેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે ખરીદી શકો છો। ધન્યવાદ તમારો કિંમતી સમય દેવા બદલ। અને મારા યુટ્યુબ ચેનલ ઉપર અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। ધન્યવાદ, જય ભોલેનાથ।